अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें कर्तव्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। बच्ची तो लाख उपाय आम विचार करीने मल्लो भाईगा विजय थयो गोवाड़िया बधा नीचे आव्या अने भगवान कृष्ण ने दाऊजी ने पोताना खभा उपर बेसाड़ी आखा अखाड़ा नी अंदर चक्कर चक्कर फरवा लाग्या। वृंदावन बिहारी लाल नो जय दाऊजी महाराज नो जय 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 जयकार थवा लाग्या। અને પેલા સૈનિકો જે વગાડવા વાળા છે એની સામે જોઈને ત્યાં તો એ વગાડવા વાળા એટલા એટલા પીટવા માંડ્યા એને એમ થયું કહો આ બાળકોનો વિષય આજ અમે સાંભળ્યું હતું પણ આજ તો અમારે નજરે જોયું પગાર ખાય કંસનો અને વગાડે ભગવાન માટે એવું જોર જોરથી પીટવા માંડ્યા એવું જોર જોરથી પીટવા માંડ્યા અને કંસનો મગજ ગયો એકદમ ક્રોધ કરીને સિંહાસન ઉપર ઉભો થયો એ શું કરો છો કોણ સાંભળે આટલા દેકારામાં કોઈ સાંભળતું નથી પણ ભગવાન સાંભળી ગયા દાવને કીધું દાવ મામા બોલાવો જવું જોઈએ ને ચાલ જઈએ અને જાય એકદમ કૂદકો મારી અને ગોવાળિયાઓના ખભા ઉપરથી નીચે અને ત્યાંથી થોડા આગળ ગયા અને ત્યાં બીજું સીડી આવી એકદમ કૂદકો મારી રંગમંચ ઉપર કુસ્તીના અનેક દાવો આવડે અને ભગવાન જેવા કંસની પાસે પહોંચ્યા હાથમાં ખડગ લઈને તૈયાર થયો કંસ જેવો નજીક આવે એટલે કનૈયાનું મસ્તક કાપી નાખ્યું અને જેવા ભગવાન કંસની નજીક પહોંચ્યા અને કંસ જ્યાં પ્રહાર કરવાની તૈયારી કરે ત્યાં ભગવાને કીધું મામા પાઈ લાગુ આમ કરીને નીચા નહીમાં ખડગનો ઘા ખાલી ગયો અને ભગવાને બંને પગ કંસના પકડી અને ખેંચ્યો કંસ ચક્કો પાટ પડ્યો અને ભગવાન એના ઉપર એકદમ કૂદકો મારીને સવાર થયા હાથના બંને હાથ ભેગા કરી વજ્રમુષ્ટિકા કરી અને જ્યાં ભગવાને કંસની જાતિ ઉપર પ્રહાર કર્યો કંસના પ્રાણ ગયા અને જય જયકાર થયો જય જયકાર માં ગગન ગુંજી ગયું ભગવાને કંસ નો વધ કર્યો છે દેહાભિમાન નો વધ કર્યો છે એ પછી જેલની અંદર ગયા પોતાના માતા પિતા વસુદેવજી અને દેવકીજી એમને મુક્ત કર્યા છે ઉગ્રસેન મહારાજનો રાજ્યાભિષેક થયો છે અને ભગવાનના યજ્ઞોપવિત સંસ્કાર થયા અને ભગવાન ગયા છે સંદીપની ઋષિના આશ્રમની અંદર ભણવા માટે ચોસાઠ દિવસની અંદર ભગવાને સર્વ વિદ્યા ગ્રહણ કરી લીધી છે ભગવાનને કંઈ જરૂર નથી ભણવાની હા કારણ કે રામચરિત માનસમાં તુલસીદાસજીએ લખ્યું ને જાકી સહજ શ્વાસ શ્રુતિચારી સો હરિ પઢયઃ કૌતુક ભારી આવતા જતા શ્વાસ વેદ છે જેના એને ભણવાની જરૂર નથી પણ ભગવાને આ લીલા દ્વારા એ પ્રતિપાદિત કર્યું કે હું બ્રહ્મ છું છતાં પણ મારે ગુરુની જરૂર પડે જીવનની અંદર યોગ્ય ગુરુ જરૂરથી કરજો ગુરુ વગર આ ભવનિધિ કોઈ તરી શકે જ નહીં એટલે રામચરિત માનસમાં તુલસીદાસજીએ લખ્યું છે ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ ગુરુ બિન ભવનિધિ તરહી ન ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ જો વિરંચી સંગ કર સમ હોઈ જો વિરંચી સંગ કર સમ હોઈ ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ ગુરુ બિન ભવનિધિ
यह तन विष की बेलरी गुरु अमृत की खा शीश दिए जो गुरु मिले तो भी सस्ता जान शीश दिए जो गुरु मिले तो भी सस्ता जान शरीर ये झेर नी वेल छे अने गुरु अमृत नी खाण छे कदाच माथू आपवू पड़े अने गुरु मळे तो पण समझवू के गुरु सस्ता मळ्या छे गुरु वगर आ भाव निधि तरी शकीए नहीं तो भगवान ए लीला द्वारा ए प्रतिपादित करे छे के हूँ ब्रह्म छूं छता पण मारे गुरु नी जरूर पड़े छे गुरु दक्षिणा नी अंदर भगवाने एमनो मृत पुत्र सूतल लोक माथी लाव्या छे अने भगवान गुरु पुत्र ने मृत पुत्र ने दक्षिणा में आपे छे त्यांथी फरी पाछा बन्ने भाईओ मथुरा में पधार्या एक दिवस भगवान श्री कृष्ण परमात्मा एमनो जन्म नक्षत्र छे बर्थडे छे भगवान नो मथुरा नी अंदर उत्सव उजवाई रह्यो छे आखा मथुरा नगर ने शणगारवामां आव्यो छे सूत मागद बंदी जनो ए बधा भगवान नी स्तुति करे छे ब्राह्मणों वेद घोष करी रह्या छे अने ए समये वसुदेव ना भाई देवभाग एमनो पुत्र आम तो एमनुं नाम छे बृहद्बल पण उद्धव तरीके प्रख्यात छे એને જોયું કે જેના માટે થઈને આ ઉત્સવ છે તો ક્યાંય દેખાતા નથી કૃષ્ણ ક્યાં છે ઉદ્ધવ એ ભગવાનના અંતરંગ સખા છે ભગવાનની સાથે ભક્તો જે જોડાય છે એ ત્રણ લીલા દ્વારા જોડાય છે વનલીલા નિકુંજ લીલા અને શૃંગાર ભાવ શૃંગાર લીલા વન લીલા એની અંદર ભગવાનના મિત્રો આવે બધા ગોવાળિયાઓ સુગ્રીવ વિભીષણ આ બધા ભગવાનના મિત્રો એ વન લીલામાં જોડાય છે પછી બીજી લીલા છે નિકુંજ લીલા એની સાથે ભગવાનની સાથે જે વાત્સલ્ય ભાવથી જોડાયેલા ભક્તો છે એ આવે અને ત્યાર પછી છે આ શૃંગાર લીલા નિકુંજ લીલા પછી એ લીલાની અંદર ભગવાનની સાથે જે શૃંગાર ભાવથી જોડાયેલા ભક્તો છે એ આવે છે આ ભગવાનની અંતરંગ લીલા છે આ લીલામાં ભગવાન જેને અધિકારી માને ને એને જ આપે આ લીલામાં પ્રવેશ તો ઉદ્ધવ એ ભગવાનના અંતરંગ સખા છે અને જે તે નથી આ દેવગુરુ બૃહસ્પતિના જ્ઞાની શિષ્ય છે આમ તો ભગવાનનો કઝિન બ્રધર થાય પણ ભગવાનનો પરમ મિત્ર પણ છે તો એણે જોયું કે જેના માટે થઈને આ ઉત્સવ થાય છે એ તો ક્યાંય દેખાતા નથી ક્યાં છે ઉદ્ધવજી રાજમહેલના ખૂણે ખૂણે ભગવાનને શોધે છે એમાં એક રાજમહેલના ખૂણે તપાસ કરીને જોયું તો કૃષ્ણ મહેલના એક જરૂખામાં ઊભા છે ઉદ્ધવજી ગયા ભગવાનની પાસે અને જઈ પાછળથી ભગવાનના ખભા ઉપર હાથ મૂક્યો અને જેવો હાથ મૂક્યો એને કૃષ્ણે પાછળ જોયું અને ઉદ્ધવજીએ જોયું ભગવાનની આંખમાંથી બોર બોર જેવડા આંસુડાઓ પડ્યા જાય છે આંખો આંસુથી ડબડબી ગઈ છે આખી ભરાઈ ગઈ છે ઉદ્ધવજીને આશ્ચર્ય થયું અરે પ્રભુ આ શું આજે આપ રડો છો અરે પ્રભુ આપણા માટે થઈને તો આ ઉત્સવ ઉજવાય છે લોકો બધા આનંદ કરે છે લોકો બધા ઉત્સવ ઉજવે છે તમે રડો છો શું વાત છે પ્રભુ ઉત્તરીય વસ્ત્રથી ભગવાને આંસુ લૂછી નાખ્યા
અને ઉદ્ધવજીને કીધું કે નહીં ઉદ્ધવ, હું રડતો નથી, તો મને કોક રડાવે છે. કોણ રડાવે છે પ્રભુ આપને? ઉદ્ધવ શું કહું, મને ગોકુળની યાદ રડાવે છે, મને મારી મૈયા યશોદાનો પ્રેમ રડાવે છે, મને મારી મૈયા યશોદાનું એ વાત્સલ્ય રડાવે છે, મારે નંદ બાબા યાદ આવે છે, મને ગોપીઓ યાદ આવે છે, મને મારા મિત્રો યાદ આવે છે. હું બહુ પ્રયત્ન કરું છું ઉદ્ધવ, પણ મોહી વ્રજ બિસરત નાહી, મારાથી વ્રજ ભૂલાતું નથી. ભગવાનના ખભા ઉપર ઉદ્ધવજી હાથ મૂક્યો અને ઉદ્ધવજી એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. આ વૃષ્ણીનામ પ્રવરો મંત્રી કૃષ્ણસ્ય દૈત સખા શિષ્યો બૃહસ્પતે સાક્ષા મહાન બુદ્ધિશાળી છે ઉદ્ધવજી, બૃહસ્પતિના જ્ઞાની શિષ્ય છે. ભગવાનની વાત સાંભળી ગંભીર મુખારવિંદ રાખી અને ઉદ્ધવજીએ ભગવાનના ખભા ઉપર હાથ મૂક્યો અને ભગવાનને ઉપદેશ આપે છે ઉદ્ધવજી. અરે પ્રભુ, આપ શું વાત કરો છો? આપ તો પરાત્પર બ્રહ્મ છો, સંયોગ વિયોગ એ તો બધું મિથ્યા છે. ઋણાનું બંધ હોય, ભાગ્યમાં હોય, પ્રારબ્ધમાં હોય, ત્યાં સુધી બધાએ સાથે રહેવાનું, અને જ્યારે સમય આવે ત્યારે બધાએ છૂટું પડી જવાનું. આ તો શાશ્વત સિદ્ધાંત છે, એ તમને સમજાવવું પડે. આપની આંખમાં આંસુ શોભે નહીં પ્રભુ. ભગવાનને જ્ઞાનોપદેશ કરવા લાગ્યા. ભગવાનને થયું કે અરે, આ બૃહસ્પતિના જ્ઞાની શિષ્યને હું કેમ સમજાવું કે આ જ્ઞાનની વાત નથી, આ તો પ્રેમની વાત છે. ઉદ્ધવજીએ કીધું કે એક કામ કરો ને, આટલું બધું જો યાદ આવતું હોય તો રથ લઈને જઈ આવો ગોકુળ, ક્યાં દૂર છે. ભગવાન કીધું કે અરે નહીં નહીં ઉદ્ધવ. ઉદ્ધવજીએ કીધું કે જો ન જવું હોય તો પછી એક ચિઠ્ઠી લખી નાખો, એ લોકો ત્યાંથી પત્ર લખે. ભગવાને કીધું કે અરે ઉદ્ધવ, પ્રેમની વાત એ પત્રમાં કેવી રીતે લખું? ઉદ્ધવજીએ કીધું કે તો પછી શું કરશો? ભગવાને કીધું કે એક કામ કર ઉદ્ધવ, તું આજે મને ઉપદેશ કરે છે ને એ તું વ્રજમાં જા અને ગોપીઓને કર, કારણ કે મારા વિયોગની અંદર, ઉદ્ધિની અંદર એ ગોપીઓ એ સતત ડૂબેલી રહે છે, એટલે મારા કરતા વધારે આ ઉપદેશની એમને જરૂર છે. એટલે તું એક કામ કર, તું વ્રજમાં જા અને મારી ગોપીઓને બધીને આ ઉપદેશ કર. સાંભળ્યું ઉદ્ધવજીએ, એમ તો હું જાઉં? ભગવાને કીધું કે હજી એક કામ કર. શું? બોલે, લે મારું આ પિતાંબર અને આ વૈજયંતી માલા, જ્યારે ગોપીઓને મળવા જા ને ત્યારે આ પિતાંબર અને આ વૈજયંતી માલા પહેરીને જાજે. ભગવાન એવી ઈચ્છા કરે છે કે આવો જ્ઞાની ભક્ત પ્રેમ રંગે રંગાઈ જાય. ભગવાન પોતે નથી ગયા, ભગવાને ઉદ્ધવજીને મોકલા છે. આ પ્રકરણ બહુ સુંદર છે શ્રીમદ ભાગવતજીનું, ભ્રમરગીત અદ્ભુત પ્રકરણ છે. ભગવાન ઉદ્ધવને તૈયાર કરે છે, ભગવાન પોતે નથી ગયા.
કારણ કે ઉદ્ધવજી એ ભગવાનની જ પ્રતિકૃતિ છે. ભગવાન આજાન બાહુ છે, ઉદ્ધવજી પણ આજાન બાહુ છે. ભગવાન સુંદર પિતાંબર ધારણ કરે છે, ઉદ્ધવજી પણ પિતાંબર ધારણ કરે છે. ભગવાન મકરાકૃતિ કુંડલ પહેરે છે, ઉદ્ધવજી પણ મકરાકૃતિ કુંડલ પહેરે છે. ભગવાન વનમાળાથી વિભૂષિત છે, ઉદ્ધવજી પણ વનમાળાથી વિભૂષિત છે. ભગવાન કમળ લોચન છે, ઉદ્ધવજી પણ કમળ લોચન છે. સાક્ષાત ભગવાનનું જ સ્વરૂપ છે ઉદ્ધવ, અને એટલા માટે ઉદ્ધવજીને મોકલે છે વ્રજમાં. એટલું જ નહીં, જે સોનાનો રથ લઈને અક્રૂરજી ભગવાન કૃષ્ણ અને દાવને તેડવા માટે ગયા છે ગોકુળમાં, એ જ સોનાનો રથ લઈ અને ભગવાન ઉદ્ધવજીને મોકલે છે કે આવો જ્ઞાની ભક્ત ગોપીઓના પ્રેમ રંગે રંગાઈ જાય, પ્રેમ ભક્તિથી દીક્ષિત થાય અને એ જ જગતને બતાવે કે વિશુદ્ધ પ્રેમ કેને કહેવાય. કારણ કે મારી ગોપીઓ તે ગોપનશીલા છે, એ ક્યારેય પોતાના પ્રેમનો ઢંઢેરો નહીં પીટે કે અમે અમારા ભગવાનને આટલો પ્રેમ કર્યો છે. તો એ પ્રેમ ગુપ્ત રહી જશે, પણ આવો જ્ઞાની ભક્ત ત્યાં જાય એ પોતે અનુભવે કે વિશુદ્ધ પ્રેમ કોને કહેવાય, અને એ પોતે અનુભવ કરીને પછી એ પોતે જગતને બતાવે. એટલા માટે થઈને ભગવાન ઉદ્ધવને મોકલે છે ગોકુળ વ્રજમાં. તો એક જ્ઞાની ભક્ત આજ પ્રેમનગરીની અંદર પ્રવેશ કરે છે અને ત્યાંની ભૂમિએ કંઈક અનોખો ઢંગ બતાવ્યો. લતા લતા, પત્ર પત્ર, પુષ્પ પશુ પક્ષી સૌ એક જ શબ્દનો ઉચ્ચાર કરે છે, એક જ શબ્દ બોલે છે, કૃષ્ણ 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 કૃષ્ણ. અણુ અણુમાંથી જાણે એક જ અવાજ આવે છે, કૃષ્ણ કૃષ્ણ. ને આ બાજુ ગોકુળનું શબ્દ ચિત્ર આપે છે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિત. કે રાજન, આ બાજુ ગોપીઓ દરરોજ સવાર પડે, આશાના દીવડા પ્રગટાવે, ગામને પાદરે આવી અને બેસી જાય. મથુરાના માર્ગ ઉપર દ્રષ્ટિ રાખે, ઇંતજાર કરે, આજ કૃષ્ણ આવશે, આજ કૃષ્ણ આવશે, આમ વિચાર કરે છે. મથુરાના માર્ગ ઉપર ગોપીઓ દ્રષ્ટિ રાખીને ઇંતજાર કરે છે કે આજ અમારો કનૈયો આવશે, આજ અમારો કનૈયો આવશે. પ્રેમી ક્યારેય નિરાશ થતો નથી. આ વિશુદ્ધ પ્રેમમાં તો પ્રિયતમના મિલનની આશાના દીવડા સતત પ્રગટા જ કરે છે, પ્રગટા જ કરે છે, પ્રગટા જ કરે છે. પ્રેમ વિશુદ્ધ પ્રેમી એનું સંપૂર્ણ ઉદાહરણ જોવું હોય તો ગોપીઓની કથાથી મને તમને ખબર પડે. આજ આવશે એમ આશાના દીવડા પ્રગટાવીને ગોપીઓ બધી ગોકુળના પાદરે બેઠી હોય અને સાંજ પડે, ભગવાન આવે નહીં એટલે વળી પાછા હિમાલય જવડાની શાસા નાખીને ત્યાંથી ઊભી થાય, પોતાની ઘરે જાય. બીજા દિવસનો સૂર્યોદય થાય, વળી પાછા આશાના દીવડા પ્રગટાવી ગામના ગોંદરે આવીને બેસી જાય, રાહ જુએ, પ્રતીક્ષા કરે. પ્રેમ મે મિલન કી આસ સદાહી બની રહેતી હૈ. વળી ભગવાન આવે નહીં, વળી નિરાશ થઈને જાય. સૂર્યનારાયણ ઉદય થવાનું ભૂલે તો ગોપીઓ એનો આ ક્રમ તૂટે. આમ નામ દિવસો વ્યતીત થાય અને એમાં આજે ભગવાન ઉદ્ધવજીને મોકલે છે પેલા સોનાના રથમાં, અને રથ આવતો દેખાય છે અને એ મથુરાના રાજમાર્ગ ઉપરથી
એ રથ આવતો દેખાયો અને તનમાં જાણે પ્રાણ આવ્યા હોય એમ ગોપીઓ ઊભી થઈ, કહો એ અમારા શ્યામનો રથ આવ્યો, એ અમારા મોહનનો રથ આવ્યો, અમારા કનૈયાનો રથ આવ્યો. અમને તો વિશ્વાસ જ હતો કે અમને ક્યારેય ભૂલે જ નહીં, અમને એના ઉપર ભરોસો હતો. અને હડી કાઢીને ગોપીઓ બધી એમની સામે દોડે છે રથની અંદર. અને જેવા રથની નજીક ગયા ને ત્યાં તો રથની અંદર ભગવાનને બદલે કોઈ બીજાને બેઠેલો જોયો એટલે વળી પાછી નિરાશ થઈ. ઓ આ તો કોઈ બીજું છે, નિરાશ થઈ ગઈ. હમણાં અસ્તિત્વ આટલી વારમાં રડવા લાગી, દોષ દેવા લાગી કે હવે એ શું કામ આવે, હવે ભૂલી ગયો આપણને, એ હવે એને મથુરાના ભક્તો વાલા લાગે, હવે આપણી પાસે નહીં આવે. આમ નિરાશ થઈ આંસુ પાડતી ગોપીઓ ફરી પાછી વળી ગઈ. ઉદ્ધવજી ગોપીઓની આ દશા જોઈ એને એમ થયું કેટલી પાગલ છે, હા હમણાં અસ્તિત્વને આટલી વારમાં રડવા માંડી. ઉદ્ધવજી રથથી નીચે ઉતરે છે, ગોપીઓની પાસે ગયા અને પૂછ્યું કે બહેનો મારે નંદબાબાની ઘરે જવું છે, મને રસ્તો બતાવશો? ગોપીઓ ઉદ્ધવજીની સામે જોયું, આંખો કાઢી કઈ બોલી નહીં, એમને ચાલવા લાગી. ઉદ્ધવજીએ બીજી વાર કીધું કે અરે મારે નંદાલય જવું છે, હું મથુરાથી આવું છું, તમે રસ્તો તો બતાવો. અને ત્યારે ગોપીઓ એકદમ રડી પડી, અરે ઓ મથુરાવાસી, હવે અમારા ગામમાં કોઈ નંદાલોયનો રસ્તો પૂછતું જ નથી, એક આવ્યો તો આપની જેમ એણે અમને નંદાલોયનો રસ્તો પૂછ્યો તો, અને અમે એને નંદાલોયનો રસ્તો બતાવ્યો અને એ અમારા કનૈયાને લઈ ગયો, હવે અમારી પાસે કાંઈ નથી, હવે તમે શું લેવા આવ્યા છો, અમને દરિદ્ર તો એ કરી ગયો અને તમારે નંદાલય જવું છે, હા તો હવે રસ્તો બતાવવાની જરૂર જ નથી કેમ? બોલે જુઓ વહેતો પ્રવાહ આવે છે ને, હા વહેતા પ્રવાહના આધારે આધારે જાઓ, એ પ્રવાહ તમને જ્યાં લઈ જાય એ જ નંદાલય. મતલબ? ધ્રુષકે ધ્રુષકે રડતી ગોપીઓ કહે, મતલબ બીજો કોઈ નહીં મથુરાવાસી, આ પ્રવાહ તમને દેખાય છે ને એ પ્રવાહ કોઈ જલનો પ્રવાહ નથી, પણ અમારા કનૈયાના વિરહમાં ઝૂરતી માં યશોદા મૈયાની આંખમાંથી પડતા આશુણાની આ નદી છે. હા જાઓ આ પ્રવાહના ઉદ્ગમ સ્થાન આગળ, અમારા યશોદા મૈયા રડતા ત્યાં બેઠા હશે. ને ઉદ્ધવજીના જ્ઞાને એક જબરદસ્ત આંચકાનો અનુભવ કર્યો, ઓ આટલો બધો પ્રેમ, આટલો પણ પ્રેમ હોય કે કોઈના વિયોગની અંદર માણસ આટલું રડે. જબરદસ્ત આંચકાની સાથે ઉદ્ધવજી નંદાલય બાજુ જાય છે. નંદજી મળ્યા, સ્વાગત કર્યું, ઉદ્ધવજી પગે લાગ્યા. ઉદ્ધવજીએ જઈને જોયું વ્યાકુળમાં યશોદા, હાથમાં માળા છે, મુખમાં ભગવાનનું નામ છે, ઓસરીના ઓટલે થાંભલીના ટેકે વ્યાકુળમાં યશોદા બેઠા બેઠા માળા કરે, હાથમાં માળા, મુખમાં શ્રી કૃષ્ણનું નામ, આંખમાં આંસુ. યશોદાજીની આ દશા જોઈ અને ભગવાને ઉદ્ધવજીને જે જે કર્યું એ બધું કરે છે,
નંદ બાબાએ ઉદ્ધવજીનો હાથ પકડી અને યશોદાજીને કીધું, દેવી જુઓ તો કોણ આવ્યું છે. ઉદ્ધવજી આગળ આવ્યા, કહ્યું, મૈયા હું દેવભાગનો દીકરો ઉદ્ધવ આપને પ્રણામ કરું છું. ઉદ્ધવજીની સામે જોયું રડતી આંખે યશોદાજી, દુખના લીધા. કહ્યું, ઉદ્ધવ આવો બેટા, કેમ છે ભાઈ? એક એક વ્યક્તિની કુશળતા પૂછે છે ઉદ્ધવજીને. વસુદેવ દેવકી શું કરે છે, બધાની કુશળતા આપી. છેલ્લે યશોદાજીએ પૂછ્યું, ઉદ્ધવ મારો કનૈયો શું કરે છે, એ મને ક્યારે યાદ કરે છે કે પછી મને ભૂલી જ ગયો છે? ભગવાન ના સમાચાર પૂછે યશોદા મૈયા, આટલું બોલ્યા ને ત્યાં તો બીજું કઈ બોલાયું જ નહીં, આસળા પડવા માંડ્યા. ઉદ્ધવજી એકદમ એની નજીક જઈને બેસી ગયા. કહ્યું, મૈયા એને તો મને અહીંયા મોકલ્યો છે. વ્યાકુળ થઈ ગયા યશોદા મૈયાની આ સ્થિતિ જોઈને, એમના મસ્તક ઉપર હાથ ફેરવા લાગ્યા. માં એને જ મને અહીંયા મોકલ્યો છે, હું એમનો સંદેશો લઈને આવ્યો છું. ભગવાનના વિયોગની અંદર આખું ગોકુળ વ્યાકુળ છે, એક જ ભાષા રહી છે આખા ગોકુળમાં, અને એ છે આંસુની. કોઈ કઈ બોલતું નથી, કોઈની સાથે કોઈ વાત નહીં. પંખીઓનું કલરવ બંધ, ગોવળિયાઓની રમતો બંધ. અગર યે વિડિયો આપકો પસંદ આયે તો લાઇક કરે ઓર શેર કરના મત ભૂલીએ. સબસ્ક્રાઇબ કરે કર્તવ્ય ટીવી ચેનલ કો ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલીએ, લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે.